હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું વલસાડનું ફેમસ એવું ઉબાડિયું। શિયાળામાં ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવું ઉબાડિયું। તો એ પહેલાં આપણે ચટણી બનાવીશું। જે ઉબાડિયામાં આપણે મેન ચટણી જ હોય છે, તો એ બનાવીશું અને આપણે ઉબાડિયું માટલામાં બનાવીશું। તો એ માટે મેં અહીંયા મરચાં લીધા છે, 6-7 મોળા મરચાં અને 6-7 તીખા જે મરચી આવે છે એ લીધા છે। આમાં તીખાશ થોડી વધારે રાખવાની, તો જ ઉબાડિયાનો સ્વાદ આવે। અને 3 ઇંચ જેટલું આદુના ટુકડા લીધા છે, 3 ટુકડા લીધા છે 1-1 ઇંચના। 2 ઇંચ હળદર, જે આખી હળદર આવે છે લીલી, એ લીધી છે। અને 6-7 કળી સૂકું લસણ લીધું છે। 100 ગ્રામ લીલું લસણ લીધું છે અને 2 કપ જેટલા મેં દાણા લીધા છે। તો આ બધું આપણે પીસવાનું છે, પણ જો મારો મિક્સર જે નાનો છે એટલે હું પહેલાં મરચાં, આદું, હળદર અને લસણને પીસી લઈશ, પછી લીલું લસણ અને દાણા ભેગા પીસીશું। તો મરચાં આદુની આ રીતની આપણે સરસ પેસ્ટ તૈયાર કરી દેવાની, એકદમ કટકા ના રહે એ રીતની આપણે પેસ્ટ તૈયાર કરવાની। તો એ સરસ પેસ્ટ થઈ ગઈ છે। હવે આપણે એ જ મિક્સર જારમાં લસણ અને દાણાને પીસી લઈશું। તો આપણી બધી પેસ્ટ તૈયાર છે, મેં બધી મિક્સ કરી લીધી છે। હવે આપણે બીજી પ્રોસેસ કરીશું। તો મેં અહીંયા જે સુરતી પાપડી આવે છે એ પાપડી લીધી છે, અને એમાં અમે આ તુવેર લીધી છે, 20 થી 25 સિંગો જ લીધી છે। તુવેર ઓપ્શનલ છે, તુવેર નહીં લેવા, ના લો તો બી ચાલે। જે વલસાડનું ઉબાડિયું આવે છે એમાં તુવેર હોતી નથી, પણ મને ટેસ્ટ થોડો ગમે છે તુવેરનો, એટલે મેં થોડી એડ કરી છે। અને પાપડીને પણ મેં આ રીતે જે એના ધાગા આવે છે એ મેં કાઢી નાખેલા છે, 2 બાજુથી જે તાતણા આવે છે તો પેલા અંદરથી એ કાઢીને આ રીતે સરસ બધી જોઈ લેવાની અને સાફ કરીને ધોઈને સાફ કરેલી છે। હવે એમાં જે આપણે પેસ્ટ બનાવીને એ આપણે 2 ચમચી જેવી પેસ્ટ એડ કરીશું। એમાં આપણે મીઠું નાખીશું। મીઠું પેસ્ટમાં નાખ્યું નથી એટલે આપણે આમાં જ નાખવાનું, તો થોડું ચડિયાતું મીઠું નાખવાનું। તો હું 1 ચમચી જેટલું મીઠું એડ કરું છું, અને 1 ચમચી જેટલું આપણે અજમો એડ કરીશું। હવે બધું આપણે હાથોથી ચોળી લઈશું, આ રીતે હાથોથી। તો આપણે આ રીતે સરસ મિક્સ કરી લઈશું। તો સરસ મિક્સ થઈ ગઈ છે। હવે આપણે બટાકાને ભરીશું। તો મેં આ રીતના નાની સાઈઝના બટાકા લીધા છે, એને આપણે કટ લગાવી લઈશું। આ રીતે આપણે કટ લગાવી લઈશું। બધા બટાકા આ રીતે કટ લગાવી અને તૈયાર કરી દઈશું। તો આપણા બટાકા સરસ મેં બધામાં કાપા આ રીતે પાડી લીધા છે। બટાકાને સરસ ધોઈને લેવાના, આપણે સોલવાના નથી, એટલે સરસ ધોઈને લેવાના। અને મેં 300 ગ્રામ બટાકા લીધા છે। હવે એનું સ્ટફિંગ બનાવીશું। તો મેં અહીંયા 2 ચમચી તલ લીધા છે, એમાં આપણે 2 ચમચી સિંગદાણાનો ભૂકો એડ કરીશું। મેં 2 ચમચી સિંગદાણા લઈ એનો ભૂકો કરેલો છે એ એડ કરીશું। અને આપણે જે પેસ્ટ બનાવી છે એ આપણે પેસ્ટ એડ કરીશું। તો 2 ચમચી પેસ્ટ એડ કરીશું, અને 1 ચમચી અજમો એડ કરીશું, અને એમાં પણ આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું। જે વલસાડમાં ઉબાડિયું બને છે ને એમાં 2 મીઠાનો ઉપયોગ થાય છે। આ રીતે આપણે સાદું જે મીઠું હોય એ દળેલું, અને આખું મીઠું પણ એમાં એ મીઠાનો પણ ઉપયોગ થાય છે, આખા મીઠાનો પણ ઉપયોગ કરે છે। તો આપણું આ સ્ટફિંગ તૈયાર છે। હવે આપણે બટાકાને ભરી લઈશું। આ રીતે આપણે બધા બટાકા હવે ભરી લઈશું। આમાં થોડું મીઠું આગળ પડતું જ રાખવાનું, તો જ ઉબાડિયાનો સ્વાદ આવશે। તીખાશ અને મીઠું આગળ પડતું છે તો જ સ્વાદ આવશે। આ રીતે આપણે બધા બટાકા ભરી લઈશું। તો આપણા બધા બટાકા ભરાઈ ગયા છે। હવે આપણે રતાળું અને શક્કરિયાને જોઈ લઈએ। તો મેં અહીંયા 500 ગ્રામ શક્કરિયા અને 300 ગ્રામ રતાળું લીધું છે, એના આ રીતે આપણે મોટા મોટા પીસીસ કરી લીધા છે। હવે એમાં આપણે મીઠું એડ કરીશું। એમાં પણ આપણે 1 થી 1.5 ચમચી જેટલું મીઠું એડ કરીશું, અને એમાં આપણે 1 ચમચી જેટલો અજમો એડ કરીશું। અને જે આપણે પેસ્ટ છે એ આપણે એમાં 2 થી 3 ચમચી જેટલી પેસ્ટ એડ કરીશું, અને બધું આ રીતે આપણે મિલાવી લઈશું, અને સરસ કોટિંગ થાય એ રીતે આપણે કરી લઈશું। તો
સરસ આ કોટિંગ આપણું શક્કરિયા અને રતાળુ પર થઈ ગયું છે. હવે આપણે થોડી પેસ્ટ વધી છે તે આપણે જે આ બટાકા સ્ટફ કરીને રાખેલા એમાં આપણે એડ કરી દઈશું ને એને પણ આ રીતે આપણે ઉપરથી થોડું કોટિંગ કરી દઈશું. તો આપણે બધા શાકભાજી હવે કોટિંગ કરીને ચટણીથી તૈયાર છે. હવે આપણે એસેમ્બલ કરીશું. તો મેં અહીંયા જે આ કલારના પત્તા આવે છે ઉબાડિયામાં મેન વસ્તુ આ છે, આ કલારના પાન. એનાથી ઉબાડીનો સ્વાદ સરસ આવે છે. એ લોકો બધા આનો જ ઉપયોગ કરે છે, કલારના પાનનો. તો હવે આપણે આ રીતની એક મટકી લીધી છે. એમાં આપણે કોરે મરે બધે આ કલરના પાન આપણે ગોઠવી દઈશું. નીચે બિલકુલ આપણો શાકભાજી છે એ માટલાને અડવું ના જોઈએ. કોરે મરે આ રીતે આપણે કલરના પાન મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો માટલામાં ચારે બાજુ મેં આ રીતે કલરના પાન ગોઠવી દીધા છે. હવે એમાં આપણે થોડા ફુદીનો લઈ અને આ રીતે એને ડાળી સાથે જ આપણે થોડો એડ કરી દઈશું. ફુદીનાની સ્મેલ પણ એમાં સરસ આવે છે, એટલે આ રીતે આપણે ડાળી સાથે એડ કરી લઈશું. હવે આપણે એમાં શાકભાજી એડ કરીશું. તો પહેલાં નીચે આપણે બટાકા નાખીશું, કારણ કે બટાકાને થોડું ચડતા વાર લાગે એટલે બટાકા નીચે એડ કરીશું આપણે. ને બધું મિક્સ પણ તમે કરી શકો. તો મેં અડધા બટાકા નીચે એડ કરી દીધા. હવે આપણે એમાં પાપડી એડ કરીશું. તો આ રીતે આપણે પાપડીને પણ અડધી પાપડી એડ કરી દઈશું. અને કોરે બાજુ જો જગ્યા હોય તો આ રીતે પાછા કલરના પાન લઈને અને એડ કરી જવાના. હવે આપણે એમાં શક્કરિયા એડ કરીશું. રતાળુની શક્કરિયા જે આપણે ચટણી સાથે મેલ કરી રાખેલા એ આપણે એડ કરી દઈશું. આ રીતે આપણે બધું શાકભાજી ભરી દઈશું. તો બધું શાકભાજી મેં અંદર ભરી દીધું છે. હવે આપણે એમાં ઉપરથી 1 ચમચી તેલ એડ કરીશું. તેલ તમે ચટણી જ્યારે રોસ્ટ કરો એ વખતે પણ તમે લઈ શકો, પણ આ રીતે ઉપરથી એડ કરશું તો બધામાં ઉપર રહેશે, પેલું આપણા વાસણમાં તેલ ચીપકી રહેશે. હવે એમાં ઉપર જગ્યા છે એમાં આપણે આ કલરના પાન ભરી દઈશું. આ રીતે આપણે ઉપરથી પણ આપણે પેક કરી દઈશું. તો મેં માટલામાં સરસ ઉપરથી કલર પેક કરી દીધો છે. હવે આપણે આ રીતનું એક ઢાંકણ લઈશું. તમારી પાસે આ રીતનું માટીનું ઢાંકણ છે એટલે એ મેં લીધું છે. જો તમારી જોડે આવું ના હોય તો કોઈ પણ ડીશ કે રકાબી તમે એને કમ્પ્લીટ આવતી હોય એ રીતે લઈ શકો. કોઈ વાટકી હોય તો બી ચાલે. હવે આ રીતે આપણે બંધ કરી અને પછી મેં આ ઘઉંનો લોટ બાંધેલો છે, મારે જે બાંધેલો લોટ પડે તો એ જ લીધો છે મેં. એને આપણે આ રીતે આપણે કવર કરી દઈશું, એટલે અંદરની હવા હોય એ બહાર નીકળે નહીં, એટલે વરાળમાં આપણું ઉબાડિયું જલ્દી તૈયાર થઈ જાય. આ રીતે આપણે કમ્પ્લીટ કોને આ ચારે બાજુ આપણે પેક કરી દઈશું. તો તમે જોઈ શકો છો ચારે બાજુ સરસ પેક થઈ ગયું છે. હવે આપણે એને ગેસ પર મૂકીશું. તો આપણે ગેસ પર મૂકી દીધું છે અને ધીમા ગેસ પર આપણે 50 થી 60 મિનિટ સુધી આપણે એને થવા દઈશું. ગેસ ધીમો જ રાખીશું એટલે આપણું ઉબાડિયું સરસ અંદરથી ચડી જાય. તો હવે 1 કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો આ રીતે આપણે બધો લોટ ઉખાડી લઈશું. તો હવે પહેલાં આપણે જે ઉપર કલરના પત્તા એડ કરેલા એ આપણે કાઢી લઈશું. આ રીતે ઉપરથી બધા પત્તા લઈ લઈશું આપણે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ ચડી ગઈ છે. 50 મિનિટમાં તો આપણું સરસ ઉબાડિયું ચડી ગયું છે અને એક પણ બધા તમે જોઈ શકો એકદમ સરસ તૈયાર છે. તો એને મેં આપણે મસાલા સાસ સાથે સર્વ કર્યું છે. તો તૈયાર છે આપણું વલસાડનું ફેમસ એવું ઉબાડિયું. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.